હું રાજી લોન પણ થી તારી લગ્ની માને લાજી મજા જ આવે ને બધા તો તને હંગાત તું આવ્યો તો તાણ અને હું કહું કાલ સવારે કોઈ અમદાવાદ વાળું બન્યું એમાં જવું તું બુડા મજૂરી કર તા બાપો મજૂરી કર આખો દાવ રખડે નહીં આવું ના કરાય મજૂરી કરો તું કોઈ પાડશો જો હું ગમે તે જલસા કરું તારે કોઈ જોવાનું નહીં મારો બાપો મને ખવડાવશે તારે હું તું ખવડાવ આવું કેમ તું ખવડાવ તો ભાઈ આ બોલે બોલે આવું બોલતો નહીં પણ અને કાલ સવારે આપવાનો ને એ રખાવા ના હોય આખા તો કોક દારો જોવાય તું ના એવું નહીં કાલ જવાનું હોય ને એમ કે પેલા પેટ્રોલ પૂરા 200 નો ભાગ મારો નહીં હોય હોવાનો તો ભાઈ તો મજૂરી કરો પછી જવું એ તો કોક દારો હા હા ના જવાય ભાઈ કરશું અમે મજૂરી અમાર બાપો નહીં કહેતો તું આનું કે હું તો કહેવાય ના કહો તું ખાલી કે ને કાલ જવાનું કે નહીં જવાનું કાલ નહીં જવાનું તો પમદાર જઈશું હા એ તો હું કઈ ફોન નહીં તું મને મારી જોડે ચો ફોન હતો તું મને ફોન કરે બાપાને ફોન કરી ડોહલું મને ફોને નહીં આવતી ડબલું હોય ખાલી ચોરમું વાળો મજૂરી કરો તો ફોન આવે તારા જેવો આ જોજે તમે જેવો એન્ડ્રોઈડ ટચિંગ વાળો ફોન લઈને કરો એ તો મજૂરી કરીએ તો આવે હાર ભાઈ હેડો ને તો લાવશું કોક દાડો તે પણ મજૂરી તો કરો તે નહીં કરતો મારો બાપો આખા બાપુ વાત કરે કરું તું છું કરું. એ તો લાવશું તારે તો જોવાનું તું હેડ ના કર દેવાડે હમણાં હા, મજૂરી કરો આ તો તું કાલે આવી જજે પાછું કહી દીધું તારે આવી જજે પાછું ઓને પેલું એ થાય એક તો મારો બાપુ પેલો એ મજૂરી કરીને ગમે તે કરો બાપા હા શું ખાવાનું બનાવ્યું શાક રોટલો હોય યાર એ તને શેક કર્યું કેજો બેટા શાકવાનું ઉદાડો હું શેકો એક તો કર કરે તો રાતે શેકો ખાતી હતી ને અત્યારે ખાવાની પૈસા નહીં પણ તારું હું લાવું આ ઈંડા ઉતાર્યા બધા છોકરા ચો ત્યાં પૈસા બધા હાલ દીધા ઓય આને આ તો મજૂરોને બાકી એક તો યાર ક્યાં હોય તારે બસ શેકો જ ખાવાની એમાં બટે કોખા આઈ લે આ મો મોય પડી નહીં ખાવું માં તો જો આઈ લે કે નહીં ખાવું આખો દાડો કશું કર્યું જ નહીં અમારા માટે તો આ દાડો આવું કર કરો ખાવા દે કે ફોડે નહીં બેટા પણ યાર શાક તો બનાવ્યો તારાઓને આનો રોટલો કર્યો તે બાજરીનો હ ખબર હે તમને કે મને બાજરીનો રોટલો નહીં ભાવતો ઘઉંની રોટલી સિવાય હું ખાતો નહીં તો બાજરીનો શું કરવાનો આવતો તો બાજરીનો ખવાઈ ગયા હતા હું ઘર છોડીને જતો રહ્યો કાકા હા નથી તો મારે એક ના છોકરો અલે ડોલા મેં કોઈ આખું જાને તું જો બોલે ને યાર બાપા તું ત્યાં હવે તાણે બસ આખો દાળ બાજરું નહીં ખાવું મારે ખાઈ એકલું બાપો કોને ખાઈ લે નહીં ખાવું ખાઈ લે કે આ ખાઈ લે હું આટકો લઈને આવું છું મારે એકદમ કીધું કે મારે શેકોન શાક નહીં ખાવું અને નહીં ખાવું ઓ બૂટ તો કાઢ એવું બૂટ ના કાઢવાનું આ તો સ્ટાઇલો વાળું ઘર હતું એક તો ઓયડું આવું મારો છોકરો એવો મળ્યો ભગવાન બધું બતાવી ફેરી નાખી મારો મરી જવું પડશે પસારે નહીં કે અમે એટલો વાયણ પસારે નહીં પણ તારા ભાઈએ કીધું તું બાજરીનો રોટલો કરવાનું બાપાને એક તો- ઉલટું બોલે જો બાપાને આટલી ઉંમર એવું નહીં ખાવું મારે ચાલુ કરી દીધું ભેકવાનું એટલો વાયણ આખો દાડો આજ કરતા આવડ્યું બસ બીજું કઈ કરતા જ નહીં આવડ્યું છોકરો માટે કશું કર્યું જ નહીં રખડે પેલા ડોલા આ બધા નાટક બંધ કરશે તું બંધ કર ઉભા થા. નહીં બંધ કર આખો આમ જતો રહી જા કાઢે નહીં આટલી ઉંમરે હું શું જવું આ તે રતા તું અને આ બધું તને આલ્યું હું જ જતો રહું મારે નહીં રહું મારો એક ના છોકરો આવતો રે પાછો પણ આ ડોહા તને કહું આ હેડ ઉભો દાડો ઉભા થા. હેડો આખી જિંદગી ઓની સેવ જ કરવાની મારે ચોટો હોય ચોટો પેલા ખાટલા ઓ નો બસ કરીને જેવું ભેકવાનું ચાલુ
એક તો ઊભો થાવ તો થજે તો એ જિંદગી મારી બગાડી હા બધું છે ખાય એવું બાજરીનો રોટલો ના આ નવાઈની શેગો હોય બધી કૂદી નાખું કાલ તો જો હા બંધ નાટક ચાલુ કરે છે બસીના નામનો આખો દાડો જાણે કોઈ કહીએ તાણે બસ રોવાનું ચાલુ હું મેલ્યું આ એક વીઘો મેલ્યો આટલો ખાલી મારા ઓલે છોકરા જો કામ કર્યું તે મોકલા છું હમણાં જ મુઈના હાંકા છે તો વોટર પાર્ક જઈને આવ્યો જેવું બાઇક લઈ આવ્યો તો HF ડિલેક્સ અને ચેવો પેલો મોબાઈલ તો જેવો લઈ આવ્યો ટચિંગ વાળો લાવમાં મોબાઈલ લઈ આવજો હેડજો જૂનો લાવી તારા જેવું નહીં લાવવું મારો જૂનો આખો દાડો જૂનો લાવીએ જૂનું બાઈક ખોરી ગમે તો કરું એક વીઘો વેચારો પણ બાઇકનો ફોન તો લેવડાવો બાપા હું કહું બનતો કે પણ હોબળો આપણો હા ને એટલે ડોહા એક બાજુ હરતું રોવે મને એવું લાગે હ કે હવે નાટક જ કરતો લાગે મને એક કામ કરો તમે આપણા આજે વીઘો હે ને હું પેલા સરપંચને ઓળખું ને સરપંચના હંગાથી પેલા ભાઈ આવે ને એને આજે જમીનનું બધું કર્યું તે આપણે આજે વીઘો આલી દઈએ અને હા ને હું જો એક બાઇક લાવું કે હું તમને ફરવા લઈ ગયો અને નવો ફોન લાવું પછી લેતર કાઠું પડી જાય હું ઓછું આપણા જોરથી બોલો કે યાર લેતર કાઠું પડી જાય યાર ના વેચાય પણ બાઇક લેવું એમાં તો હું પૈસા આલીને આપણે વીઘો આલી દઈએ યાર વેચી મારી ના યાર હું ના નહીં વેચવાનો વીઘો ચમ પછી જોઈ લેતર પછી ખેતી કોણ પણ એમને કરશે હું ખેતી કોણ કરશે હું તો આ બધું ખેતી બેતી હું ના કરું એવું બધું મને ના આવડે કરવું જ કરજો હું ના કરું મને બાઇક તમારે ખેતી કરવી હોય ને આ વીઘો તમારે રાખવો હોય તો મને હાલ બાઇક લઈ આલો લાવીએ સરપંચ ને કહેજે તાન મારે કશું નહીં જોવાનું હાલ મને બાઇક લઈ આલો હું સરપંચ ને ઓળખું આ કહેજે હા તે હું સરપંચ ને કહું વીઘો વેચી મારીએ આપણે ના હોય બોલાવતા આપણે વાત કરી લઈએ હા બોલા હું ના જો વેચવાનો કોઈ નહીં હું તો આ બેઠો એ બૂટ પહેરી ના બે હા યાર એટલે ડોલા તો મારો ખાટલો તું યાર બોલ્યા કે જાની યાર આ યાર ચિલા તો યાર તું મારું જ ઘર ને તાર મારા ઘર આ તો તું તો આજ કાલ નું હું યાર હવે તારે મેં રહું મહિના જ આ મહિનો ટકા એવું હમણાં હાલ લાકડામાં ઘાલવાના હોય હારું ઓય બોલાવતા સરપંચ ને ટૂંકો દઈને મહિના આખું ના કે ના આવે ને તો કદી ટૂંકો દઈને મહિના આખું જો સરપંચ ને બોલતો હું સરપંચને બોલાઈને આવું ઓવે અને સરપંચના છોકરાને લઈને આવું કોઈ બોલતો ના સરપંચ નું કામ પણ એક કામ કરો કે આપણે સરપંચનો હમણાં પેલું એ કરશું તો સરપંચ ચોક પોલીસ કેસ કરશે તો નહીં કરે કરશે ચોક ના કરે એક કામ કરો હું પેલો રહ્યો ને મારા ભાઈબંધ હા એને અમે બે જણા જતા ને સવારે વોટર પાર્ક ખબર ઓવે તો જેવી નાહવાની મજા આવતી હતી તમે જુઓ તો અમે એકન જતા ને તો હું એને બોલાઈને લાવું એના બહુ પૈસાવાળા તે ને લઈને લઈ એને વિઘવાલ દઈએ આપણે બરાબર હા મારે નવું બાઈક આવી જાય ને એક આવી જાય પીટી પેક બાઈક લાવવાનું બરાબર ને અને નવો ફોન લાવવાનો કરી દીધું ચાલુ રોવાનું એ જે હોય હું હાલ જ બોલાવજો ને વેચી મારું ભીગો હાલ ના પછી જા દે ના તો શાંતિ થઈ જાય મારા છોકરા કમાઈ અને હવે મારે બહુ શાંતિ થઈ જાય ખાલી આ ભેંસ માટે લક્ષકો વાઢવાનો એવું કરો કાકા હા શું કરો આ લક્ષકો ભેંસ માટે કાપું રસકો કાપો હો અલ્યા એક વાતો મારી તે પેલો નાથો નહીં નાથો બા એ મારો ભાઈબંધ વાહ ઈવન છોકરો હેરાન કરે ઈવન બરાબર ત્યાં તો કીધું તમારે ફાઈન આવે ને તો તમે કોક કહેજો એનું બે ઠપકોલ જોવે ઓય તું મારો ભાઈબંધ પેલો નાખ્યો ઓ તમારા ભાઈ બંધ નાથ્યો ઓવા ઈવન છોકરો એક ના કરે તેમાં હેરાન કરે નીરા બાપડા મજૂરી કરે નીરો રખડે લે બરા હું જાઉં ને કાં તો ઇન કહેતો જોઈ ઓ એટલે કહેજો ઓ સમજાવજો થોડું ઓ ને કઈ ગોઠતો નહીં એમાં એ હા મો બે લસકા બે પાંચ વાગી જો હા ઓબર કાકા અલે વળો ને અત્યારે
છોકરો હવે કોક સમજાવવું પડશે મને તો. એ ગોબર કાકા હા અલા યાર એક નોરતું થયું હો શું નતું થયું અમાર પેલી જમીન નહીં એક વીઘો રહી ને અમારી ઓ પેલા અંડા વાળી ઓહો કેવું થયું એ મારા બાપા તમને કેમ કહેતા હતા કે હાલ દેવી છે વેચવાની વેચવાની ઓહો ઉભા હું જોઉં પછી તમને કહું અને હાલતા મેરન ના કરી દો કન તમારા ભાઈબંધ પેલા નાખ્યા ને ચો હેરાન નહીં કરતો બાજરીનો રોટલો રોજ રોજ તો કોણ ખાય તા એવું ના ખાવો પડે તો ગરીબી આવે ગરીબ તો એ પણ તમારો છોકરો તો બાઇક લઈને નહીં ફરતો એ તો અમે તો પણ બહુ આમ કમાઈએ થોડું કમ તમારે તાર ઘેર કોણ કમાય બોલો એ તો મારા કાકા એકલા મજૂરી કરે તાર સમજવું પડે કે મારા કાકા એટલા મજૂરી કર્યું ને હું માગું એટલા ઈવાની શું હા તો તમે ઘેર આવજો ને તો બધું કે અહીં તો મને નહીં ખબર એ આ હું ઘેર આવું અમે જાત હતા હા હું અહીંથી હું આટલો રસ્તો કાઢીને આવું જાતા લે ભાઈ નાત્યા આવો ગોબર કાકા આ નાત્યા એ ગોબરા હું દીવા તબલીગ કરે બા ઓ બગા તકલીફ ખબર કાકા બે હાથ બેઠા તો બા બધો ઓ બાપા રે દેખમાં હવે તકલીફ ખરાબ છે તો આમ કરજો આ બાજી ના છે ગોબર કાકા વયા તારો એ લે મને બંને પાણી બે આલે ગોબર તું આવાજ બે બેટા બોલ આ તું બા કોક વાત ઓબળી દે આ વિગો વેચવા વાળી ગોહિયા મારો નતો વેચવું પણ આ યાર લઈ પરે બાઈક લેવું ફોન લેવું તે વેચાવે બોલો પછી લેતો જમીન કાઢી નહીં પડે આછી વાત બહુ મૂકી પડશે ભાઈ પાછળથી આરે પછી રોશી જોઈ જમીન નહીં મળે હમ. સમજાવ યાર જો વાભર તારે આ જમીન ના દેખાય આ પછી પાછળથી બહુ મૂકી પડે હું કેવા ગોબર કાકા આ જમીન ના દેખાય બહુ મૂકી પડે હવે બોલો કે મને હોપલાય આ જમીન ના મારે દેખાય તો હો વાત ની એક વાત મારે બાઇક જુઓ અને ફોન જુઓ પણ તાર પપ્પા એકલા કમાઈ નેદી હવે તું તો તને પૈસા લાગશે યાર ના હેતા એક એગું આવવા માટે હો તે પણ એમને હિંમત થોડી કોઈ મજૂરી કરવાનો હું એમ નહીં તારા આગળ જતો કોમ આવશે તને કોક વાર તો મળશે જ ને કોમ પછી લાવજે મોટો થાય એ તો માનની જ વાત આ ભાઈ ખબર જો આ બાપાને હેરાન ના કરાવી ગો ના વેચ તું પણ મારે બાઇક લાવવું જ છે હાલના હાલ ના પેલા વૃદ્ધાશ્રમમાં જોઈ જાય કેટલા ગયડા મમ્મી પપ્પા વાળી વાળા આ એ તને તો હોય હું જાઉં ને ઈકણ જ પાછળ જ છે તું આ તને ઓગળી પકડીને હેડાયો બોલ હવે તને ઓગળી પકડીને હેડાય એટલે તું ઈવડી તું લાકડી કહેવાય બોલ હવે એ વાત તો સાચી મારા કાકા હું નેનો હતો ને ભય પડતો ને તો એમ ભય ના મને દવાખાને તાત કઈ કોક થાય ને લગી રે તાવ આવ્યો ને લગી રે ઉતરો થાય ને તો એમ દવાખાને લઈ જતા આ તું હતા ઈવન કેટલા મોડા પૈસા દે હવે ચોથી લાગશે નહીં ચોથી વોચ કરશે આ બધું એટલે તને કહું આ બધું શોધે તારે બાઇક નહીં લાવવું પછી મોટું પણ થઈ એમ લાવશે નહીં તમારો છોકરો નહીં જતો ફરવા હું હંકા જોઈ એટલે મને ઈચ્છા થાય કે હું બાઇક લઈને આવું ને એવું બાઇક લઈને લાવું એમ નહીં એ તો કમાય ને એટલા લાવે પણ તારા બાપા ચોથી કમાય તારે તું જો ચેવા મોડા ને હવે તું ચોથી પૈસા લઈને હોત એ વાત તો સાચી યાર પછી મોટો થઈને પહેરવાનું હવે તારા પહેરવાનું નહીં આ તારા ગળવામાં બાપ હતું તો તને જો મોદો બધું હોય તો તને નહીં લીધું તો ઓ લઈ જાય ને એટલે જો હવે તું મોટો થાય પણ તમે આવડા બોલો કે સ્પીડમાં બોલો મને કોઈ ખબર નહીં પડતી તું મોટો થાય તો તારો છોકરો આવશે હા. તારો છોકરો પછી આવું કરશે તો તને સહન થશે ના મન તો નહીં થાય તો તારા બાપા તું આવું બોલે એટલે તને સહન થાય પણ મારે બાઇક લાવવું હતું એટલે પણ હવે મોટો થાય ભણજે નોકરી કરજે અને ભાઈ બાઇક લાવજે હવે એવું જ કરે હું મારા બાપાને હેરાન નહીં કરું હવે ના એમ કરતો બચ્ચે અચલા દુખી જો તેમ નહીં કરું બાપા જો આ બાપા જો અત્યારે જો એની હાલત હા રોશની આપણે અમે દવાખાને જીઓ પણ હું કહું ન. થોડા પૈસા આલવા પડશે તમારે હા હું મારા છોકરા લઈને મોકલું પૈસા દવા કોલેજ દવાખાને લઈ જાઉં બાઇકમાં હું હોવાનું પેટ્રોલ પૂરે તો બાઇકમાં તો કહેજો ને આવા લઈને હા તો બાઇક લઈને મોકલો ને પૈસા મોકલાવ હતા તો મોકલો ને તો હું લઈને આવું મારા બાપા પેલા આપણે એક ગાડા વાટે લઈને આવું ત્યાં ગાડા માટે હું પૈસા ને બધું લઈને મોકલું ન હાલ જ મોકલજો ને હવે પહોંચત ગોબર આવજે એ આવજો ને દા બાપા હા રોશની હેડો હવે હું તમારે હેરાન નહીં કરું હો સારું બેટા બાપા બહુ હેરાન કર્યા
મારો છોકરો હા લેવડો હું તમને દવાખાને લઈ જઈ હેડજો યાર અને બૂટ તો છે તમારા બૂટ મે લે પેલ બાદ કોક લઈ ગઈ ચાલો વૈકણ ઈચો જો આ બૂટ પહેરો તો છે તમારા કેના પડે ઉભા રહેજો બાપા કોક લેવડો બાપા આ તમારા બૂટ તો છે છૂટા પડ્યા છૂટા ઉભા આટલા ઉભા રહો બૂટ લાવવું હોય પહેરાવ લાય લાય બાપાનું બહુ હેરાન કરે આટલી ઘર લે બાપા બૂટ પહેરો પેલા કે પૈસા દે આ પગ તો મોઈ નહીં જતો આ પગ બાજુ બાપા વાડિયા પડે આ રમો બેટા તો એની દવા લઈ લેવું બાપા હો આપણે લેવડો અને પેલા વાત કહું પેલા ગોબર કાકા છોકરો આવતો તો યુવાની કીધું તું ખબર હે બાઈક લઈને આવો આવો જો આવી ગયો બાઈક આ બાજુ વાળ દે આટલા આટલા બેટા હાથ નહીં બેટા ઉભા રહો બિહાર ઉભા ભરાઈ રહ્યા બધું ઉભા રહો પણ રાધે બાપા નહીં પડો હું હવે હે ને જો વાપર હવે ચોઈ નહીં આબુ મારતું મારા બાપાને હું હાચવ્યો આ તો બાત પડે ને હો માર તો બધું મારા બાપા હતા હું તો કેવું કરતો હતો જવા દો હવે જવા દે બાજી જે તું